આપણે બેસનના લાડુ બનાવવા છે તો 1 વાટકી ખાંડ અને એમાં 2 એલચી આપણે 2 એલચી નાખીશું અને પછી આપણે એને મિક્સરમાં કાઢી લેવાનું બ્લેન્ડરમાં આપણે ફેરવી લેશું આપણે આને બૂરું બનાવી નાખ્યું આપણે બૂરું કમ્પ્લીટ થઈ ગયું છે તો આપણે આને સાઈડમાં રાખી દઈએ આપણે 1/2 વાટકી બેસન લેવાનું છે 1/2 વાટકી બેસન અને અડધી વાટકી આપણે સોજી લેવાની અડધામાંથી અડધી વાટકી છે અને આપણે આ વાટકી 1/2 વાટકી આપણે બેસન લેવાનું છે અને આપણે આના બેસનના લાડુ બનાવવાના છે ગુરુ પૂનમ છે આપણે તો ગુરુ પૂનમના આપણે લાડવા બનાવીશું તો આપણે 1 વાટકી જેટલું ઘી લેવાનું છે ઘીની અંદર આપણે બેસન એડ કરીશું આપણે 1/2 વાટકી એડ કરીશું લોટ બેસન આપણે એને મિક્સ કરી દેવાનું છે સારી રીતે આપણે ધીમા ગેસે શેકી લેવાનો છે લોટને એનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે બિલકુલ આપણે ઘરમાં પડેલી હોય સામગ્રી એમાંથી જ આપણે રેસીપી બનાવવાની છે આજે ધીમા ગેસે શેકવાનો છે લોટને આપણે એમાં થોડીક સોજી એડ કરી દઈશું કલર ચેન્જ થઈ જશે શેકાઈ જશે એટલે ઘી બહાર નીકળી જશે આપણે શેકાવા મળશે ને એટલે ફૂલવા મળશે મળીને ફૂલવા અને ઢીલો પડી જશે લોટ એકદમ હળવો લોટ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે શેકો ને હળવો પડી જાય ને હાવ ત્યારે સમજી લેવાનું કે આ શેકાઈ ગયું છે આપણું કાચું નથી બેસન એકદમ હળવું થઈ ગયું છે અને આપણે કલર ચેન્જ થવા મળ્યો છે ઘી બહાર છૂટું પડી ગયું છે થઈ ગયું ને હળવું એકદમ તમે જોઈ શકો છો એકદમ સરસ થઈ ગયું છે હળવું એકદમ ઓછી સામગ્રીમાં ફટાફટ બને છે હલવાઈ જઈશું બહાર જેવી આપણે દુકાને મળે એવા જ બને વળી ઘરના શુદ્ધ ઘીના તો ખરા અને ફટાફટ વળી બની જાય તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઈબ કરજો કલર આપણે બદલી ગયો છે એકદમ કલર ચેન્જ થઈ ગયો છે અને આપણે હવે એને ગેસને બંધ કરીશું ગેસ બંધ કરીને આપણે થોડી વાર હલાવીશું એટલે આપણે પછી બીજા વાસણમાં કાઢવી લેવું આપણે ઠંડો થઈ ગયું છે બેસન સરસ આપણે હવે એની અંદર ખાંડ એડ કરીશું જે બૂરું બનાવ્યું છે એ આપણે કમ્પ્લીટ મિક્સ કરી દીધી છે ખાંડને હવે આપણે આના લાડુ વાળવાના છે તો આપણે એને નાના નાના પેંડા જેવા પેંડાનો શેપ લઈ લેવો અને આપણે આવી રીતના આપણે બેસનના લાડુ બનાવી નાખીશું એકદમ સરસ લાડુ બનાવવાના છે બદામથી આપણે ગ્રાઇન્ડ કરીશું આપણે બેસનના લાડુ સરસ તૈયાર છે એકદમ સરસ બની ગયા છે આપણા બેસનના લાડુ સરસ તૈયાર છે તો હાલો ખાવા જો અમારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો રાધે રાધે